બારોટ, તમારી પરખને દાદ દઉં છું. સોન વણી કંચન કાયા, જોગીઓના તપ તૂટી જાય એવું એનું જોબન. આ જોબનવંતી નાર એના ઝાંઝર પાટણના રાજમહેલમાં જણકાવે એવું તત્કાળ આયોજન કરો બારોટ. ઝાંઝરના જણકાર નહીં, તલવારોના તણખા જરશે સિદ્ધરાજ. તલવારની વાતો સુરવીરને મોઢે શોભે, તારા જેવા કાયરના મોઢે નહીં. ખેંગાર ખેંગાર નહીં, રાખેંગાર બોલ. સિદ્ધરાજ જયસિંહ, માતાના પલ્લુને મુંજાલ મહેતાની બુદ્ધિ વગર પાંદડું ન હલાવી શકનાર સિદ્ધરાજ, તારા મોઢે સુરતાની ને તલવારોની વાતો શોભતી નથી. તો આવી જા, તારા કાંડાનું કૌવત માપી લો. અરે આ કાંડામાં એટલું કૌવત છે કે 5-7 સિદ્ધરાજ ઓછા પડે. આવી જા. થોભી જાઓ રાજન. આણ છે તમને ભોળાનાથની, દુહાઈ છે તમને દાદા સોમનાથની. જો એકબીજા પર વાર કરો તો સોગંદ છે મને સોમનાથના શિખરના, જ્યાં સુધી ખેંગારનું માથું ધડથી જુદું કરી પગ કડે નહીં રગદોડું ત્યાં સુધી પાટણનું પાણી નહીં પીવું. મુંજાલ મહેતા, યુદ્ધ માટે કૂચ કરવાની તૈયારી કરો. સૈન્ય સાથે નીકળવાનો સમય સૂર્યોદય. પુત્રા, મામાનો ન થયો, મામીને વેચી ઉટલને રાજની ગાદીઓ ન સોંપાય. જે કાકા અને મામાનો ન થાય તે દુનિયામાં કોઈનો ન થાય. કાકા, આ તો દગો કહેવાય. ઉટાલ દગો આને નહીં, તે કર્યો તેને કહેવાય. લે આ તારું ઇનામ. સિદ્ધરાજ, ખરો ભળભાદર, વાયલાની જેમ દગો રમ્યો. પ્રેમ અને સત્તાની લડાઈમાં બધું સ્વીકાર્ય ગણાય. જીતે એનો દેશ ને મારે એની તલવાર. તો આવી જા, મારી તલવાર ને તારા લોહીથી રંગી દઉં. લગ્ન મંડપમાંથી ખાંડું વાળવું આસાન છે, સિદ્ધરાજની તલવારના ઘા ઝીરવવા આસાન નથી. હા, ચાલ વર્ષોની આગ લોહીથી ઠારી.